ચામુંડાના કહેવા પ્રમાણે સંધ્યાનાળું થઈ ગયું, માતાજીના નામના ધૂપ દીવા કરી અને સાહેબ આખી 24ની રૈયતને તેથી ચોટીલાના દરબાર ગઢની માલિપા આશ્વાસન આપી, અન્ન પાણી આપીને માણસો નિંદ્રાને આધીન બન્યા અને રાતના 10-11 નો સમય બન્યો. ઘોડાહાણીની માલિપાથી પોતાની ઘોડીને બહાર કાઢી, હાથમાં ભાલું લઈ અને ઘોડીની માથે પ્લાન માંડીને કાઠી દરબાર સોમલા બાપુ ખાતર ચોટીલાના સીમાડાની માથે જઈ અને મારી ભગવતી ચામુંડાના ડુંગર સામે આમ ભાલાને લાંબો કરી અને 3 વાર ભગવતીને અવાજ કર્યો. માતાજીને અવાજ કરે અને કાળીદેવ ચકલી બનીને માં ભગવતી ચામુંડા ભાલાની માથે બેહીને પછી કાઠી દરબાર સોમલા બાપુ ખાચર ને કીધું, દરબાર દરબાર હવે તમારી ઘોડીને એ સુરેન્દ્રનગર જંકશન સામે હાકી મેકો, પણ જોજે ઓમાં મારી આજ આ રયત માટે તું મને ચોરી કરવાનું કહેશ ને, મારી તારા કહેવાથી હું આ ડગલું ભરું છું. નગર મારી હું કાઠી દરબારનો દીકરો છું, આ મને શોભે નહીં. અને તેથી ચામુંડાએ કીધું, દરબાર જો રયતને જીવતી રાખવી હોય ને એ દીકરા તો જગતમાં ચોરી કરવી પડે. પણ બાપ મા ભગવતી ચામુંડાના કહેવા પ્રમાણે ઘોડીની આમ લગામ ખેંચી અને ઘોડીને લગામ ઢીલી વેગી પણ પવન વેગી ખેડી. પવન જેમ એક વાનો વિટોળ જાય એમ ઘોડી ગઈ. ભાલાની માથે માં ભગવતી ચામુંડા કાળીદેવ ચકલીના રૂપે બેઠા છે અને સુરેન્દ્રનગર જંકશનની માલિપા જઈ ઘોડીને એક બાજુ ઊભી રાખી, કાળી કામળીનું બોકાનું બાંધી, હાથમાં ભાલું લઈ અને ટ્રેનની રાહ જોઈને કાઠી દરબાર સોમલા ખાતર 24ના ધણી ઊભો છે. પણ જેવી ગાડીની વિસલ વાગી અને ટ્રેન બરોબર આમ જંકશનની અંદર આવીને ગાડીને બ્રેક લાગી અને માં ભગવતી ચામુંડાએ કીધું, દરબાર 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 આગળ જે એન્જિન રહ્યું ત્યાંથી હાથમાં ડબ્બો રહ્યો ને હાથમાં ડબ્બાનું તાળું તોડી નાખ્યું. આ ચામુંડા કહું છું જેમાં જેમાં અને જેના કળમાં ચામુંડ જેવી દેવ બે મુખ વાળી બેઠી હોય અને સાહેબ એક દરબાર જેવા દરબાર જો રયતને જીવતી રાખવા ચામુંડના ભરોહે જો ચોરી કરવા જાય અને આવા સમયે તમારી ચામુંડનો હાકલો ન થાય, એ કોતો કાં તમે દુબળા ને કાં તમારી ચામુંડા. ચામુંડા કહું છું કે એન્જિન થી હાથમાં ડબોરિયાનું તાળું તોડી નાખ. આ જગતની માલિકા હું ચામુંડા તારી ભુજાએ બેહી જાવવા. પણ મારી જોજે હો, એની પાસે 12 નંબરના ચોટાને સામગ્રીઓ છે અને તેથી મારી ભગવતી ચામુંડાએ કીધું, દરબાર તમારા ભાલાની માથે ઠેઠ ચોટીલાથી આ સુરેન્દ્રનગર જંકશન સુધી હું ચામુંડા આવી હોય અને જો હવે તમારું બાવડું મેકી દઉં તો જગતમાં મને ચામુંડને ઓળખે કોણ? જાવ જાવ. એ કોઈની પરવા કર્યા વગર ગણગણતી દોટ મેકી અને જમણા પગની પાટું રહીને એ ડબ્બાના તાળાની માથે મારો ને એક પાટું મારો જો જંકશનના એ ડબ્બાનું તાળું તોડી નાખો તો ચામુંડા તોડી નાખો. પણ મારી આ 12 નંબરના છોટા જામગરી દરબારી તમારે મૂંઝાવાનું નથી. એ તમારી સામે કાળી મોટાળી આમ બંદૂકો લાંબી થાય પણ એકયની બંદૂકમાંથી જો ફટાકીઓ ફૂટવા દઉં તો તારી
ભગવતી ચામુંડાનો જાંગીરી હુકમ થઈ ગયો ને, ભાલાની માથે એકવાર આમ નજર કરી જય ચામુંડા કરી અને ગણગણતી દોટ મેકીને જમણા પગની પાટું જેમ ઠાડ દઈને મારીને બાપ એ હાથમાં ડબ્બાને માથે મણનું તાળું હતું, તાળું ધાડ દઈને તોડી નાખ્યું. અંગ્રેજ સરકારના માણસો તો માલપા ભાગા એકાબીજીને ભાગ દોડ થવા માંડી ગઈ. ચોર પડ્યા, ચોર પડ્યા, ચોર પડ્યા. કોઈ ખંભામાંથી બંદૂકો, કોઈ કારતી ચડાવ્યા, કોઈ આમ ઘોડા દબાવે, પણ કોઈની બંદૂકો ફૂટતી નથી સાહેબ. અને જેની હારે ચામુંડા હોય અને એની માથે બંદૂક ફૂટે તો મારી ચોટીલાના ડુંગર વાળી ચામુંડાને માને કોણ બાપ? એ અંગ્રેજ સરકારના માણસો હગી આંખે ભાળે એમ રાણી સિકાના રૂપિયાની આમ કરી આમ તેજુરી ખેંચી અને પોતાની ઘોડીને હાન કરી, એટલે હાણાટ કરી હાવળ નાખીને ઘોડી આવીને ઉભી રહી. જય ચામુંડા કરીને માથે પલાણ તેજુરી લઈ અને જટ આવે ચોટીલા. ચોટીલાની સામે ઘોડીને હાંકી મેકી મોર દરબાર અને વાય અંગ્રેજ સરકારના માણસો. પણ મારી ચામુંડા કે દરબાર કોઈના હાથમાં જો તમને આવવા દઉં ને તોય હું ચોટીલાના ડુંગરે ચામુંડા નો બેઠી હોય. ચોટીલાના દરબારગઢની માલપા રાણી સિકાની ચાંદીના રૂપિયા ભરેલી તેજુરી લઈને વિયા ગયા. અંગ્રેજ સરકારના માણસો પંચાલની ધરતીમાં રખડીને છેલ્લે થાકીને વિયા ગયા. ક્યાંથી આવ્યા અને કોણ હતું મારી ચામુંડાએ પતો ન લાગવા દીધો. બીજા દિવસે ફરતા હાલાર, બરડો, નાગેર, ઠાંગો, જ્યાં જ્યાં કોઈના આંગણે કોઈ ખેડૂના ઘરે હારી બુરીઓ જાર હોય, મોટે માગે રાણી સિકાના રૂપિયા આપે જાર ખરીદી લે. સાહેબ પોતાની રયતને મયલ કાળ ઉતારી અને પાસેમાં ભગવતી ચામુંડાના નામનો બેરખો લઈને ચોટીલાની માલિપા પોતે રાજ ચલાવે. એ સાહેબ એમનામ કાઠિયાવાડ કાઠીનું નથી કહેવાતું, જેને પોતાની રયત માટે પોતાના માથાના બલિદાન આપી દીધા. એવા અમારા સોમલા બાપુ ખાચરની માથે 4 હાથની છાયા રાખી અને ભૂખરા ડુંગર માથે આજની તારીખમાં ચામુંડા બેઠી. પણ કેવી બાપ એ માને ચોટીલો ડુંગર, માને ચોટીલો ડુંગર, એ માને ચોટીલો ડુંગર, એ માને ચોટીલો ડુંગર. ચામુંડા રંગવાય આવે, ચામુંડા
ભોળાનાથ કી જય